સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં કુલ 40% વિસ્તારમાં ચોમાસા પહેલા જ વાવણી શરૂ થઈ ગઈ છે, જેનું કારણ ગીર સોમનાથ જિલ્લામાં ગત વર્ષ સારો એવો વરસાદ થતા પાણીનું સુખ થઈ ગયું હતું. કુવાના તર સાજા થતા આ વર્ષ ગીરના ખેડૂતો ચોમાસા અગાઉ મગફળીનું વાવેતર કરી રહ્યા છે. સમગ્ર જિલ્લામાં આ વર્ષ પુષ્કળ પ્રમાણમાં હજારો હેક્ટર જમીનમાં આગોતરું મગફળીનું વાવેતર શરૂ થયું છે. આગોતરા વાવેતરને લઈને થશે ખેડૂતોને ફાયદો. ગત વર્ષે ચોમાસા દરમિયાન ગીર વિસ્તારમાં 6% વરસાદ વરસ્યો હતો, જેને લઈ આ વર્ષે ગીરના ખેડૂતો માટે પાક અને પાણીનું ચિત્ર ઉજળું બન્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 5 મોટા ડેમો આવેલા છે. ગત વર્ષે સારા વરસાદને લઈ આ તમામ ડેમો બબ્બે વખત છલોછલ ભરાઈ ગયા હતા. નદી નારા પાણી છલકાઈ ગયા હતા. શિયાળામાં રવિ પાક અને ઉનાળુ પાક માટે કેનાલ મારફતે પાણી પણ અપાયું હતું. આવી સાનુકૂળ બાબતોને લઈને પાણીની છત હોવાને લીધે ગીર વિસ્તારના ખેડૂતો આ વર્ષે આગોતરી મગફળીની વાવણી કરી રહ્યા છે. જુઓ આ દ્રશ્ય. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા પંથકમાં ખેડૂતોએ પોતાના ખેતરો તૈયાર કરી રાખ્યા છે. આ વિસ્તારના કુવાઓમાં પાણી પણ પૂરતા પ્રમાણમાં છે. આથી ખેડૂતોએ આગોતરા મગફળીનું વાવણી શરૂ કરી દીધી છે. બરોડો દ્વારા થતી વાવણીને કૃષિશાસ્ત્રમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અહીં પણ આપ જોઈ શકો છો, બરોડ સાથે ઓરની જોડી વાવણી શરૂ થઈ ચૂકી છે. મગફળીનું વાવેતર કર્યા બાદ વરસાદ પહેલાં એક પાણી ખેડૂતો પોતાના ખેતરમાં પાઈ દેશે. 15 જૂન બાદ વરસાદનું આગમન થતાં મગફળીનો પાક હર્યોભર્યો થઈ જશે. કદાચ વરસાદ ખેંચાય તો પણ કૂવામાં રહેલું પાણી કામ આવશે. આગોતરી વાવણીને લઈને ખેડૂતોનું કહેવું છે કે અમારું ઉત્પાદન વહેલાસર પાકતા બજારમાં ભાવો સારા મળી રહે છે. વરસાદ બાદ વાવણી કરીએ તો વરાપની રાહ જોવી પડે. પાક તૈયાર થઈ ગયા બાદ મગફળી ઉપાડતી વખતે પણ વરાપ જોઈએ. જો વરસાદ ચાલુ જ રહે તો મગફળી ઉગી જાય. ચોમાસાના અંતે મગફળી ઉપાડીને પાથરા કરવા પડે ત્યારે પણ જો વરસાદ આવે ને પાથરા પલળી જાય તો ખેડૂતોને સારું એવું નુકસાન વેઠવાનો વારો આવે છે. માટે જો પાણીની સગવડ હોય તો આગોતરું વાવેતર ફાયદો કરાવે છે. ગીર સોમનાથના કોડીનાર, સૂત્રપાડા, ઉના સહિતના ગીર પંથકના ખેતરોમાં હાલ આગોતરું મગફળીનું વાવેતર શરૂ કરી દેવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લાની જો વાત કરીએ તો 40% ખેતીની જમીનમાં આ પ્રકારે વાવણી શરૂ થઈ ચૂકી છે. આથી આગામી મગફળીની સિઝનમાં મબલક ઉત્પાદન થવાની ધારણા ખેડૂતો સેવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં આગોતરું વાવેતર શરૂ થયું છે. મોટાભાગના ખેતરો તૈયાર છે. જે ખેડૂતોને પણ પાણીની સગવડ છે તેઓએ તો વાવણી પણ શરૂ કરી દીધી છે. મગફળીનું વાવેતર ખેડૂતોએ શરૂ કરી દીધું છે ત્યારે બિયારણ માટે ખેડૂતોએ કેટલીક કાળજી રાખવી આવશ્યક બની રહી છે. બિયારણ ઉપર જરૂરી દવાનો પટ આપી વાવણી કરવી જોઈએ, જેથી મગફળીમાં ફૂગથી બચી શકાય. જરૂરિયાત મુજબ સમયાંતરે પાણી વાળવું જોઈએ. જો વરસાદ મોડો થાય તો વાવણી બાદ પાણી સાથે જરૂરી દવાઓ મેળવીને આગોતરા મગફળીના વાવેતરને આપવાથી સારું ઉત્પાદન મેળવી શકાય તેવું કૃષિ વૈજ્ઞાનિકો જણાવી રહ્યા છે. પાયલ બાંભણિયા, ZSTV, ઉના. ગયા વર્ષને સરખામણીએ વરસાદ સારો હતો. એને હિસાબે આજે ખેડૂતોની વાડીની અંદર પાણી ઢકેલા છે. એને હિસાબે ખેડૂતો છે તે મગફળીનું વરસાદ પહેલાંનું આયોજન કરી રહ્યા છે. અને એ ફાયદો એ થાય છે કે આગોતરું વાવેતર કરવાથી મગફળીની અંદર એનો જે ઉતારો છે તે સારો મળે છે. એને પૂરેપૂરો સમય મળવાથી એનો એકદમ પાક છે તે બહુ સારો થાય છે. એટલે આ દ્રષ્ટિથી જોઈએ તો કે ભાઈ, જેમ ખેડૂત છે એની આખી જે ખેતી છે એ કુદરત ઉપર આધારિત છે. અમે બધા કુદરત ઉપર આધારિત જીવવાળા છે. એટલે એમ માને છે કે ભાઈ, વાદળ જાણે અને વસુંધરા જાણે એમ માતાજી અને સોમનાથ ભગવાનનું નામ લઈ અને તે વાવણી આગોતરી કરી રહ્યા છે. આમ જોઈએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર 40% વિસ્તાર છે એ કદાચ આપણે એમ માની શકીએ કે એમાં આગોતરું માંડવીનું આયોજન થઈ શકે છે. ગીર સોમનાથ જિલ્લામાં મગફળીનું વાવેતર એટલે કે કોરડાનું કે અથવા તો ઓરવીને જે વાવેતર છે તે 20 મે પછીનું ચાલુ થઈ ગયું છે. એમાં જોવા જઈએ તો સૂત્રાપાડા બાજુ લગભગ 35-40% જેટલું થઈ ગયું છે અને કોડીનારમાં 25%ની આજુબાજુ. તો આ વર્ષે મગફળીમાં આપણે વાવેતર, એમાં આપણે ગીર સોમનાથની અંદર આ વખતે પાણીનું કોઈ પ્રોબ્લેમ નથી એટલે ઘણા બધા ખેડૂતોએ ઓરવીને મગફળી વાવેલી છે. તો જો વહેલી મગફળી વાવી અથવા જે પછી આપણે જેમ કે પહેલો સારો વરસાદ થાય પછી જે વાવણીની, તો એની અંદર એ પછીનું જે વરસાદનું શિડ્યુલ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. કેમકે ઘણી વખત ફાયદો પણ થતો હોય છે જે આગોતરું વાવેતર છે એનું, કેમકે માર્કેટમાં વહેલી આવે છે, ભાવ પણ સારા મળે છે.
પણ જો વરસાદના શિડ્યુલમાં કંઈક પ્રોબ્લેમ થાય તો એની અંદર મહદન છે ફેરફાર અલગ રીતે તરી આવતું હોય છે. માં આપણે વાવેતર પહેલાં અમુક જે કાળજી લેવી જોઈએ એમાં એક તો જે આપણે બિયારણ વાવીએ ત્યારે એને એક તો પટ આપવાનો હોય છે ફૂગનાશકનો, જેમાં તમે કાર્બનડેઝિમ છે અથવા કે મેનકો જે કાર્બનડેઝિમનું સાફ કરીને આવે છે એનો તમે પટ આપી શકો કિલોએ 3 ગ્રામ. પછી જે જગ્યાએ મૂંડાનો પ્રોબ્લેમ છે તો એના માટે પહેલાં ફંજીસાઇડનો પટ આપી અને એના પછી જ્યારે વાવેતર કરવાનું હોય ત્યાંથી 3 થી 4 કલાક પહેલાં આપણે લિક્વિડ થાયોમિથોક્ઝામ અથવા તો પાવડર ફોર્મમાં આવે છે તો 3 ગ્રામ, પાવડર ફોર્મમાં હોય તો 3 ગ્રામ અથવા તો લિક્વિડ હોય તો 4 થી 5 ml 1 કિલો બિયારણે એનો પટ આપી અને વાવેતર કરીએ તો આપણે જે મૂંડાનો પ્રોબ્લેમ છે એમાં સારી એવી રાહત મળે છે. બીજું, જે લોકોને મગફળી પીળી પડતી હોય તો તે અત્યારે જ્યારે રાસાયણિક ખાતર વાવેતરમાં નાખતા હોય ત્યારે એની સાથે ફાડા સલ્ફર એકરે 5 થી 7 કિલો જેટલું આપી શકે અને જો એમોનિયમ સલ્ફેટ, પોટાશ અને SSPનો ઉપયોગ કરતા હોય તો આ ફાડા સલ્ફરની જરૂર રહેતી નથી. બીજું જોવા જઈએ તો જે શરૂઆતની ઉત્સુકની જે સુકારો આવે છે એના માટે જો વ્યવસ્થિત આપણે બિયારણને પટ આપેલો હોય ફૂગનાશકનો તો એમાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને જે મગફળીની અંદર જે પાછળથી સફેદ ફૂગનો જે ઉપદ્રવ આવે છે તો એના માટે જ્યારે પહેલો સારો વરસાદ થઈ જાય તેના પછી આપણે ટ્રાઇકોડર્મા ફૂગ જે જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની મળે છે અને પ્રાઇવેટ કંપનીમાં મળે છે તો એને આપણે એરંડીનો ખોળ અથવા દેશી ખાતરની સાથે મિક્સ કરી અને ભેજવાળા વાતાવરણમાં અને છાંયડે રાખી અને એને પહેલાં આપણે આની અંદર ડેવલપ કરી લેવાની અને પછી જ્યારે ખેતરમાં ભેજ હોય ત્યારે આપણે એનો છંટકાવ કરી દઈએ તો એ ફૂગ અત્યારથી ડેવલપ થઈ જાય તો જે પાછળથી જે સફેદ ફૂગનો પ્રોબ્લેમ છે એની ઉપર એ હાવી થઈ જાય અને એનો ખોરાક છે તેમાં પણ આપણે સારું એવું રિઝલ્ટ મળી શકે. તો આ 2-3 મુદ્દા છે કે જે આપણે મગફળીની અંદર આપણે